હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હેલ્ધી એવો મમરાનો નવો નાસ્તો. ફટાફટ 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી અને ચટપટો બનશે. તો ચલો બટેટા પૌવાને ટક્કર મારે તેવો અને બાળકોથી લઈને મોટા સુધી બધાને ભાવે તેવો ટેસ્ટી નાસ્તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં ટેસ્ટી એવો નાસ્તો બનાવવા માટે બાઉલમાં 5 કપ પાણી લઈશું અને તેમાં આપણે 4 કપ મમરા, વજનમાં જોઈએ તો 90 ગ્રામ જેટલા લઈશું. મમરાને પાણીમાં સારી રીતના બોળી દઈશું અને 1 મિનિટ જેવું પાણીમાં રાખીશું એટલે મમરામાં કચરો હોય તે નીચે બેસી જાય. મમરાને વધારે નથી પલાળવાના, માત્ર 1 મિનિટ જેવા જ પલાળવાના છે. 1 મિનિટ જેવું થાય એટલે હળવા હાથે નીચોવીને ચારણીમાં કાઢી લઈશું. આ પાણી છે તેને ફેંકી દઈશું. હવે નાસ્તો બનાવવા માટે કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન રાઈ મેથી ઉમેરીશું. રાઈ મેથી તતળી જાય એટલે 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરાનો કલર ચેન્જ થાય એટલે 1/4 કપ સિંગદાણા ઉમેરીને તેને થોડા ક્રિસ્પી કરી લઈશું. 1 થી 2 મિનિટ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દઈશું એટલે તે ક્રિસ્પી થઈ જશે. હવે અડધો કપ ઝીણા કટ કરેલા બટેટું મેં કાચું લીધું છે અને જો તમારે વધારે બટેટા ઉમેરવા હોય તો વધારે ઉમેરી શકો છો. આ રીતના ઝીણા કટ કરેલા હશે એટલે ઝડપથી સતળાઈ જશે અને મિક્સ કરી દઈએ. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને 4 મિનિટ બટેટાને થવા દઈશું. 3 મિનિટ થાય એટલે અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન મીઠું. તો અત્યારે આપણે મસાલા પૂરતું જ મીઠું ઉમેરીશું. મમરાના ભાગનું મીઠું લાસ્ટમાં ઉમેરીશું. એકદમ સારી રીતના મિક્સ કરી દઈએ. બટેટા હવે સોફ્ટ થઈ ગયા છે. બટેટા સોફ્ટ થઈ જાય એટલે મીઠા લીમડાના પાન સાથે 1 મોટી ડુંગળી ઝીણી કટ કરેલી ઉમેરીશું અને 2 થી 3 મીડિયમ તીખા લીલા મરચાંના ટુકડા. મરચાં તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો ને સારી રીતના મિક્સ કરી દઈએ. બટેટા થોડા હાર્ડ હોય એટલે તેને પહેલાં સાતળ્યા. પછી બટેટા થોડા સતળાઈ જાય એટલે ડુંગળી ઉમેરી. ડુંગળીને સતળાતા વાર ના લાગે એટલે બટેટા થોડા થઈ જાય પછી તમે ડુંગળીને સાતળશો એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. લગભગ 3 મિનિટ મીડિયમ હાઈ ફ્લેમ ઉપર ડુંગળીને સાતળી લીધી છે. હવે ઝીણું કાપેલું અડધું ટમેટું ઉમેરીશું. ટમેટું ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડું ઉમેરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈએ. ટમેટાને કૂક કરવાની જરૂર નથી. ટમેટા ઉમેરીને તરત જ મમરા ઉમેરી દઈશું. સાથે 1/4 કપ જેટલા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું. આ સ્ટેપ ઉપર તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો, પણ હું ઉમેરતી નથી. 1 લીંબુનો રસ ઉમેરીશું અને છેલ્લે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. 1 મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર હલાવીશું. 1 મિનિટ જેવું થયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઉપરથી થોડા કેપ્સિકમના ટુકડા અને દાડમના દાણા ઉમેરીશું અને સાથે ઝીણી સેવ પણ ઉમેરીશું. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપશો તો ખૂબ જ ભાવશે.
તો આપણો ટેસ્ટી એવો નાસ્તો તૈયાર છે. તો તેને ગરમ ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ નાસ્તાને તમે મમરાની ચટપટી પણ કહી શકો છો અને મમરાનો નાસ્તો પણ કહી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.